હાલો, કેમ છે વિદ્યાર્થી મિત્રો? મજામાં? હવે લાસ્ટ ટાઈમ આપણે એક્સરસાઇઝ 8.2 છે, એમાં 8 સમ સુધી જોયું હતું. આજે 9th સમથી સ્ટાર્ટ કરી. રેડી? એમાં આપણે એક થિયરી આજે જોઈએ. રેડી? શું કીધું છે થિયરીમાં? એ ટેક્સ્ટ બુકમાં નથી પણ ઇમ્પોર્ટન્સ છે. જો આવડે તો ડાયરેક્ટલી સમ થાય. રેડી? આપણે જો એક એક્સપાન્શન આ ટાઈપનું જોઈ લીધું છે, 1 + x⁻n અને એક્સપાન્શન કરશો એટલે nc0 એ ફર્સ્ટ ટર્મ છે એટલે 1 છે, એટલે લખવાનું જ નહીં થાય, એટલે x⁻0 સેકન્ડ ટર્મ પ્લસ nc1 x⁻1 nc2 x⁻2 nc3 x⁻3 પ્લસ અપ ટુ સપોઝ nc3 then x⁻3 then ncr x⁻r પ્લસ અપ ટુ ncn x⁻n. આ ટાઈપનું બાયનોમિયલ એક્સપાન્શન થાય 1 + x⁻n. રેડી? આમાં જો આ ફર્સ્ટ ટર્મ t1, ધીસ ઇઝ t2, t3, t4. 4 છે તો અહીંયા 3 છે, 3 છે ને તો ફોર્થ ટર્મ થાય, એ 2 છે તો થર્ડ ટર્મ થશે, 1 છે તો સેકન્ડ ટર્મ થાય. એમ r હોય તો ધીસ ઇઝ ધી r+1 ટર્મ, જનરલ ટર્મ, એન્ડ ધીસ ઇઝ n+1 ટર્મ. રેડી? ઓકે. This is the nc0 is the coefficient of x⁻0. nc1 is coefficient of x⁻1. The coefficient of x square is nc2. Coefficient of x cube is nc3. So coefficient of x⁻r in expansion of 1 + x⁻n is ncr. And coefficient of x⁻n in expansion of 1 + x⁻n is ncn. x ની પાવરના ફોર્મમાં તમને પૂછે x ની n પાવર છે ને કોફિશિયન્ટ શું થાય તો કે ncn. x⁻n છે r છે તેનો કોફિશિયન્ટ ncr, 3 છે તો nc3, 2 હોય તો nc2. રેડી? તો થિયરી, the coefficient of x⁻r in the expansion of 1 + x⁻n is ncr. The coefficient of x⁻r in expansion of 1 + x⁻n is ncr. Okay. The coefficient of first term is nc0. Coefficient of second term nc1. Coefficient of third term is nc3, nc2. Coefficient of fourth term, suppose t4 term, then nc3. 4 છે તો અહીંયા 3 છે તો r+1 હોય તો અહીંયા r આવશે. The coefficient of r+1th term in expansion of 1 + x⁻n is ncr. And coefficient of n+1th term is ncn. ટર્મના ફોર્મમાં આવે r+1 છે તો r લેવાના, 4 છે તો 3, 3 હોય તો 2, એક ડિક્રીઝ કરીને લખવાની છે પાવર. રેડી? ઓકે. ધી કોફિશિયન્ટ ઓફ r+1 ટર્મ in the expansions of 1 + x⁻n is also ncr. x⁻r કહે તો પણ ncr આવશે, r+1 કહે તો એક ડિક્રીઝ કરી નાખવાનો અહીંયાથી ncr. રેડી? આ ટાઈપનું થશે. ધ કોફિશિયન્ટ ડાયરેક્ટલી તમે ઇઝીલી વિધાઉટ એક્સપાન્શન ડાયરેક્ટલી કહી શકશો, અને કાં તો તમારે જનરલ ટર્મ ફાઇન્ડ આઉટ કરવું પડે, એના પરથી પણ કહી શકો. ઓકે? ચલો નેક્સ્ટ. નવ સમ નંબર 9. આ બધા કોફિશિયન્ટ વાળા સમ છે એટલે એક સાથે રાખ્યા છે બધા. Ninth, in the expansion of 1 + in the expansion of 1 + x⁻m, 1 + a⁻m+1 m+n, 1 + a⁻m+n. Prove that
prove that the coefficient of a raised to m, coefficients of a raised to m and a raised to n are equal. Of a raised to m and a raised to n are equal. આ ટાઈપનું પ્રૂવ કરવાનું છે. રેડી? ઓકે, ચાલો આપણે જનરલ ટર્મ પરથી ડાયરેક્ટ કરીએ છીએ. એમ પણ ચાલે ને, ફોર્મ્યુલા આવડતી એ રીતે પણ કરાય. ચાલો, તો કોફિશિયન્ટ ઓફ coefficient of a raised to m in 1 plus a raised to m plus n is m plus ncm. Directly मेरी theory परથી લખેલું છે. રેડી? The coefficient of a raised to m in 1 plus a raised to m plus n is m plus ncm. રેડી? અને કાં તમારે જનરલ ફોર્મ આપણે ફાઇન્ડ આઉટ કરવું હોય એ રીતે કરીએ. ચાલો, એટલે પ્રોબ્લેમ્સ ના થાય. ડાયરેક્ટલી જનરલ ટર્મ ઓફ 1 plus a raised to m plus n is tr plus 1 is equal to m plus n, એટલે ncr હોય તો m plus ncr, ફર્સ્ટ ટર્મ 1 અને a raised to r. Ready? Therefore, the coefficient of a raised to r is m plus 1 cr. જો a raised to r છે એનો coefficient m plus n cr આપ્યું છે તમને. રેડી? Therefore, coefficient of a raised to m is m plus n. અહીં r છે તો r છે, તો m છે તો શું આવશે? m થઈ જશે. રેડી? એન્ડ the coefficient of a raised to n is m plus ncn થઈ જશે. n છે. ઓકે, એરેસ ટુ એમ ને એરેસ ટુ એનના કોફિશિયન્ટ ફાઇન્ડ થઈ ગયા. પછી આ બેની વેલ્યુ સેમ છે ને એવું તમારે બે ઇક્વલ છે એવું તમારે પ્રૂવ કરવાનું છે. રેડી? ચાલો, therefore coefficient of a raised to m is equal to m plus ncm. રેડી? હવે આમાં એક આપણે થિયરી છે પરમ્યુટેશન કોમ્બિનેશન, એ યુઝ કરશું. કઈ થિયરી યુઝ કરું છું જોજો. ncr is equal to ncn minus r. ncr is equal to ncn minus r. આ થિયરી આપણે પ્રૂવ કરવાની છે. રેડી? n માઇનસ આ બેનું સબટ્રેક્શન કરો ને, n માઇનસ r આવે, અહીં પુટ કરવાનું. એ ncn માઇનસ r બે ઇક્વલ થાય. એમ સપોઝ 5c3 છે તો 5c3 ને 5 માઇનસ 3 એટલે 2, એટલે 5c2 ને 5c3 ની વેલ્યુ સેમ થાય. તો અહીંયા m પ્લસ ncm છે તો એની વેલ્યુ m પ્લસ આ બેનું સબટ્રેક્શન m પ્લસ n માઇનસ m. m કટ થઈ ગયા. સો m પ્લસ ncn, m પ્લસ 1cn is coefficient of a raised to n is equal to the coefficient a raised to n. Coefficient of a raised to n. બે ઇક્વલ છે એવું પ્રૂવ થઈ ગયું. રેડી? ઓકે, રાઇટ ડાઉન.
Next, 10th, the coefficient of r minus 1, r and r plus 1th terms in the expansion of x plus 1 raised to n are in the ratio, then find n and r. Right? તમને શું આપ્યું છે? 1 x plus 1 raised to n છે. રેડી? એમાં r minus 1, r અને r plus 1 કન્ટિન્યુઅસ ટર્મ થયા 3 4 5 એમ 1 2 3 3 4 5 7 8 9 6 7 8 આ રીતના કન્ટિન્યુઅસ r minus 1 then r plus 1 એટલે કન્ટિન્યુઅસ ટર્મ થયા. એનો કોફિશિયન્ટ છે ને એનો રેશિયો તમને આપ્યો છે. રેડી? ઓકે, 1:2 1:3:4 એ ટાઈપનું 5 આપેલું છે. 1 3 5 રેશિયો આપ્યો. રેડી? ધેન ફાઇન્ડ n and r. હવે શું કરવાનું છે તમને? પેલા આપણે ક્વેશ્ચન લખી લઈએ એટલે પ્રોબ્લેમ ના થાય. ધ કોફિશિયન્ટ ઓફ the r minus 1, r and r plus 1 terms in the expansion of x plus 1 raised to n. X plus 1 raised to n are in ratio 1 3 5. Then find n and r. ઓકે, ચલો હવે સ્ટાર્ટ કરીએ. હવે શું કરું છું? આનું પહેલાં જનરલ ટર્મ ફાઇન્ડ કરી લો. એક્સ પ્લસ 1 રેસ ટુ n છે. રેડી? એક્સ પ્લસ 1 હોય કે 1 પ્લસ n હોય, બેમાં આપણી થિયરી છે ઓલી વર્ક કરે જ છે. ઓકે, પણ આપણે જનરલ ટર્મથી કરીએ. જનરલ ટર્મ ઓફ એક્સ પ્લસ 1 રેસ ટુ n ઇઝ tr plus 1 is equal to ncr and x raised to n minus r. A is equal to x and b is equal to 1 છે. રેડી? એટલે ncr x raised to n minus r ને 1 raised to r આવશે. આ એનું જનરલ ટર્મ થઈ ગયું. ચલો, r plus 1 ટર્મ છે એનું જનરલ ટર્મ જો ncr છે. આપણે ટર્મના ફોર્મમાં જવાનું છે. રેડી? ઓકે, from tr plus 1. Ready? Coefficient of r plus 1th term is ncr. Ready? Okay, next અહીંયા r છે તો r plus 1 છે તો r છે. અહીંયા r આવશે ને તો r minus 1 થઈ જશે. The coefficient of rth term is ncr minus 1. Ready? And coefficient of r minus 1 term is ncr minus 2. r plus 1 then r then r minus 1, r minus 1 then r minus 2. આના કરતાં એક ડિક્રીઝ લેવાનું, એ આપણને ખબર છે. રેડી? ઓકે, given that the coefficient of ncr minus 2 ncr minus 1 and ncr આ રેશિયો તમને આપ્યો છે. રેડી? ઓકે, therefore એટલે આ બેનો રેશિયો છે ને એ 1/3 થશે. સો ncr minus 2 upon ncr minus 1 is equal to 1/3 and પછી આ બેનો આપણે રેશિયો લઈએ. એ શું થશે? r minus 1 upon ncr is equal to 3/5 થશે. રેડી? ચલો, હવે આ બેનું આપણે સોલ્યુશન ફાઇન્ડ એટલે n અને r ફાઇન્ડ આઉટ થઈ. n અને r ફાઇન્ડ આઉટ કરવાના છે. 2 અનનોન એટલે મિનિમમ 2 ઇક્વેશન્સ જોઈએ આપણે. રેડી?
therefore nc n minus r n factorial upon n minus r plus 2 factorial upon into r minus 2 factorial, ready, upon n factorial upon nc n minus r plus 1 factorial into r minus 1 factorial is equal to 1 by 3. n factorial કટ થઈ જશે. આ ડિનોમિનેટરના ડિનોમિનેટરમાં છે, ન્યુમેરેટરમાં જશે અને આ ડિનોમિનેટરમાં આવશે. રેડી? એટલે અહીંયા થશે શું, જોજો, આ ઉપર જશે એટલે n માઇનસ આર પ્લસ 1 ઇન ફેક્ટોરિયલ આર માઇનસ 1 છે ને અહીંયા આર માઇનસ 2 છે એટલે આર માઇનસ 1 છે ને આર માઇનસ 1 ઇન્ટુ એને આર માઇનસ 2 ફેક્ટોરિયલ એ રીતે આપણે લખશું. આ નીચે આવશે એટલે n માઇનસ આર પ્લસ 2 અને એમાંથી n માઇનસ આર પ્લસ 1 અગેન 1 સબટ્રેક્ટ કરશો એટલે આર પ્લસ 1 આ બે સેમ કેન્સલ કરવાના છે. ઓકે, એટલે આર માઇનસ 2 ફેક્ટોરિયલ 1 બાય 3 આર માઇનસ 2 ફેક્ટોરિયલ કેન્સલ, n માઇનસ આર પ્લસ 1 ફેક્ટોરિયલ કેન્સલ એટલે અહીં શું આવ્યું, આર માઇનસ 1 અપોન રેડી n 1 બાય 3 અહીંયા મલ્ટીપ્લાય કરશે, 1 અહીંયા મલ્ટીપ્લાય કરશે એટલે 3 r minus 3 is equal to n minus r plus 2 થશે. 3 આ સાઈડ આવશે, r આ સાઈડ આવશે, 3r plus r 4r and n plus 5. ઇક્વેશન નંબર 1 કરીએ. રેડી? n અને r વાળા બે ઇક્વેશન આપણે ફાઇન્ડ આઉટ કરવાના થશે. નેક્સ્ટ ચલો આનું એક્સપાન્શન કરીએ. n ncr minus 1 n factorial upon n minus r plus 1 factorial into r minus 1 factorial upon ncr, so n factorial upon n minus r factorial into r factorial is equal to 3 upon 5. ready? n factorial cancel. અહીં ચેક કરો, r માઇનસ 1 છે એટલે આમાંથી r માઇનસ 1 બનશે, અહીં n માઇનસ r ને n માઇનસ r પ્લસ 1 છે એટલે અહીંયાથી n માઇનસ r ફેક્ટોરિયલ કન્વર્ટ થઈ જશે. રેડી? આ ઉપર જશે એટલે n માઇનસ r ફેક્ટોરિયલ ઇન્ટુ r માઇનસ 1 ફેક્ટોરિયલ અહીંયા થશે n માઇનસ r પ્લસ 1 n માઇનસ r ફેક્ટોરિયલ ઇન્ટુ r માઇનસ 1 ફેક્ટોરિયલ અપોન n માઇનસ r કટ થઈ ગયું, n માઇનસ 1 ફેક્ટોરિયલ n માઇનસ r ફેક્ટોરિયલ કટ થઈ જાય. રેડી? એટલે અહીંયા શું આવ્યું, r અપોન n માઇનસ r પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ 3 અપોન 5. 5 અહીંયા મલ્ટીપ્લાય, 3 અહીંયા મલ્ટીપ્લાય કરશે એટલે 5r ઇઝ ઇક્વલ ટુ 3n માઇનસ 3r પ્લસ 3. 3r આ સાઈડ આવશે, 8r ઇઝ ઇક્વલ ટુ 3n પ્લસ 3. ઇક્વેશન નંબર 2 n અને r વાળા 2 ઇક્વેશન થઈ ગયા. ઓકે, ઇક્વેશન 1 છે ને એને મલ્ટીપ્લાય બાય 2 કરશું આપણે એટલે અહીંયા 8r થઈ જશે ઇઝ ઇક્વલ ટુ 2n પ્લસ 10 અને ઇક્વેશન 2 છે ને એઝ ઇટ ઇઝ રાખશું એટલે 8r છે ત્યાં 3n પ્લસ 3. આ બેનું સબટ્રેક્શન 8r કેન્સલ એટલે 0, 2n માઇનસ n 3n એટલે માઇનસ n 10 માઇનસ 3 પ્લસ 7, therefore n is equal to 7. રેડી? ઇક્વેશન from equation 1 8r is equal to 7 plus 5, so 8 4r is equal to 7.7 plus 5 12. 4r is equal to 12, so r is equal to 3. ready? ઓકે, એટલે અહીંયાથી અહીંયા સુધી જવાનું, પછી આ બે પોર્શન લેવાના, પછી આ પોર્શન આવશે અને પછી આ પોર્શન આવશે. રેડી? એટલે અહીંયાથી અહીંયા આવશે અને અહીંયાથી અહીંયા જવાનું છે. ઓકે, રાઈટ ડાઉન. ચલો નેક્સ્ટ જોઈએ.
चलो नेक्स्ट 11th. Prove that the coefficient of x raised to n in expansion of 1 plus x raised to 2n is twice the coefficient of x raised to n in the expansion of 1 plus x raised to 2n minus 1. રેડી? એટલે આનો કોફિશિયન્ટ છે ને આના કોફિશિયન્ટ કરતાં કેવો છે? ટ્વાઇસ છે. બેયના સેમ પાવર છે, x રેઝ ટુ n x રેઝ ટુ n ના કોફિશિયન્ટ. રેડી? ઓકે, પહેલાં આપણે જનરલ ટર્મ ફાઇન્ડ આઉટ કરીએ. General term of 1 plus x raised to 2n is tr plus 1 is equal to 2ncr. 2ncr આવશે. ડાયરેક્ટલી લખું જનરલ ટર્મ. ફર્સ્ટ ટર્મ a raised to 2n minus r and b raised to r. Here b is equal to x, so x raised to r. Therefore, the coefficient of x raised to r is 2ncr. Ready? Therefore, the coefficient of x raised to n is equal to, જો r હોય તો r, n હોય તો અહીંયા 2nc n થશે. Ready? And general term of 1 plus x raised to 2n minus 1 is r plus 1 is equal to 2n minus 1 cr is equal to x raised to r. Same to same raise. Ready? x raised to r છે એનો કોફિશિયન્ટ 2n minus 1 cr છે, તો x raised to n છે એનો કોફિશિયન્ટ 2n minus 1 cn થાય. Therefore, કોફિશિયન્ટ ડાયરેક્ટલી લખું છું. Ready? Coefficient of x raised to n is equal to 2n minus 1 n છે તો અહીંયા n આવશે, 2ncn. Ready? Okay. હવે છે ને આના આપણે સોલ્યુશન આપીએ. નાવ the coefficient of x raised to n in 1 plus x raised to 2n is equal to 2ncn. આનું આપણે એક્સપાન્શન કરીએ એટલે શું થશે? જો 2n ફેક્ટોરિયલ upon 2n minus n into n factorial. 2n is equal to 2n minus 1 factorial upon આ એક n છે ને એને હું n into n minus 1 માં કન્વર્ટ કરું છું. સેકન્ડ n factorial as it is. 2n minus 1 factorial 2n minus n એટલે n થાય. એટલે n factorial into n factorial પછી શું કરી નાખ્યું? n into n minus 1 factorial માં કન્વર્ટ કરી નાખ્યા. રેડી? n કટ થઈ ગયા. આ 2 ને હું બહાર લઈ લઉં છું. એ લખું છું 2n minus 1 factorial upon n minus 1 factorial into n factorial. રેડી? આપણે આને રિઝલ્ટ નંબર આ શું છે? તો કોફિશિયન્ટ of x raised to n in 1 plus x raised to 2n. Ready? And the coefficient of x raised to n in 1 plus x raised to 2n minus 1 is 2n minus 1 cn. ચલો આનો એક્સપાન્શન કરીએ એટલે શું થાય ખબર? 2n minus 1 factorial upon 2n minus 1 minus n factorial into n factorial. So 2n minus 1 factorial upon 2n minus n minus 1 factorial into n factorial. આ હું સર્કલ કરું છું ને એ બે ઉપર જોજો, બે સેમ છે.
2n minus 1 2n minus 1 factorial 2n minus 1 n minus 1 factorial n factorial n factorial. રેડી? ઓકે, આ શું થઈ ગયું? કોફિશિયન્ટ ઓફ, એ અહીંયા પુટ આપણે જો આ બે વેલ્યુ સેમ થઈ ગઈ કે નહીં? આ શું આવી ગયું? કોફિશિયન્ટ ઓફ x raised to n in expansion of 1 plus x raised to 2n minus 1. Therefore, the coefficient of x raised to n in 1 plus x raised to 2n is equal to 2 into coefficient of x raised to n in 1 plus x raised to 2n minus 1. રેડી? ઓકે, ચલો આ પ્રૂવ થઈ ગયું. ચેક કરી લો. આ વેલ્યુ આ શું આવી ગયું? કોફિશિયન્ટ ઓફ x raised to n in 1 plus x raised to 2n minus 1. ડબલ કરો ને એના એટલે શું આવી જશે? કોફિશિયન્ટ ઓફ x raised to n in 1 plus x raised to 2n. ચલો નેક્સ્ટ રાઇટ ડાઉન. Next, last sum. Find the positive value of m. Positive m find out કરવાનું છે. Ready? For which the coefficient of x square in the expansion of 1 plus x raised to m is 6. So I put coefficient of x square in 1 plus x raised to m is 6. The coefficient of 1 plus x raised to m, x square no coefficient m power હોય ને તો એ શું થાય? mc2 is equal to 6. Therefore m into m minus 1 2 steps સુધી આમ લઈ જવાનું, નીચે 2 into 1 અને 6 2 અહીંયા મલ્ટીપ્લાય કરશે એટલે m into m minus 1 is equal to 6, sorry 12. Therefore m into m minus 1 હું ઇઝીલી સોલ્વ કરાવી નાખું છું આ ઇક્વેશનને. 4 3 are 12. રેડી? એટલે m is equal to 4 જોજો. સો m minus 1 is equal to 4. 3 છે ને 3 એને હું 4 minus 1 કરું. સો m is equal to 4. બે ચેક કરો. જો m is equal to 4, m minus 1 4 minus 1 and m is equal to 4 minus 1 compare करो બે સાઈડ. so positive m is equal to 4 એટલે 4 થઈ ગયા positive m. the value of m is 4. એના કારણે ડાયરેક્ટલી આને સોલ્વ કરવા પડે. m square minus m 12 આ સાઈડ આવે એટલે -12 થશે is equal to 0. આમ ના કરવું હોય તો એટલે m square 12 into 1 એટલે 12 ને સબટ્રેક્શન થી -1 એટલે 4m plus 3n minus 12 is equal to 0. 4 3 is 12 minus 4 plus 3 એટલે minus m. so m minus 1 and m plus 3 is equal to 0. so m is equal to 4 or m is equal to minus 3. એટલે આ ના ચાલે, નેગેટિવ છે, આ પોઝિટિવ છે એટલે ચાલે. રેડી? આ નેગેટિવ હતું એટલે ના ચાલ્યું. ઓકે, આ રીતે પણ ફાઇન્ડ આઉટ થાય કરવું હોય તો અને આ રીતે પણ થશે. ઓકે, ચલો એક્સરસાઇઝ 8.2 અહીંયા કમ્પ્લીટ કરીએ. રેડી? નેક્સ્ટ લેક્ચરમાં મિસકલેનિયસ એક્સરસાઇઝ છે એ આપણે સ્ટાર્ટ કરીશું. એમાં થોડાક લેન્ધી સમ છે, 4 માર્ક્સમાં આવે એ ટાઈપના. રેડી? 4-5 માર્ક્સના એવા એ ટાઈપના સમ છે. એટલે જે 9 10 11 ને 12 આટલા સમ આપણે કર્યા. રેડી? હોમવર્કમાં 1 ટાઈમ, ફેરબુકમાં 1 ટાઈમ રહેશે. નેક્સ્ટ લેક્ચરમાં આગળ મળીએ. થેન્ક યુ.